Welcome guys, myself is Himanshu khanapara. We are studying our B.sc Sem 1 Physics subject. So in above lecture we start our fourth unit, which is the gravitation. Right. So in above lecture we learning about the gravitation potential and their gravitational potential energy and their gravitational field and their intensity of the gravitational field. This topic are learning in above lecture. So now today we are learning these two gravitation potential and the gravitational field. This two phenomenon relation we are derived in this lecture. So now we start our relation between the gravitational potential and the field strength. So this is the figure about the particle, which is the one particle is the O, other is the A and B, and their distance between these particles. Right. This shown in the figure. So now we start our this topic. First of all, consider a particle of the mass m at a O as shown in the figure. જે રીતે ફિગરમાં ઓ ઉપર આપણે એમ માસનો આપણો પાર્ટિકલ છે એ રાખેલું છે. લેટ એ એન્ડ બી be the 2 points at a distance x and x plus dx from the point O and in line with O. રાઈટ, એટલે કે એક જ લાઇનમાં આપણને બે બીજા પોઈન્ટ પણ રાખેલા છે જેનું નામ છે એ અને બી, અને એમાં આપણે એનું વચ્ચેનું ડિસ્ટન્સ છે એકનું છે એક્સ ઓથી એનું અને ઓથી બીનું ડિસ્ટન્સ છે એ આપણને એક્સ પ્લસ ડીએક્સ આપેલું છે. રાઈટ, તો આપણે ફર્સ્ટ ઓફ ઓલ કન્સિડર કરેલું છે. રાઈટ, let the field strength due to the gravitation be the F between A and B. Assume to be constant as A and B are very close to each other. Right. તો આપણને A અને B છે એ એકબીજાથી ખૂબ જ નજીક છે. રાઈટ, તો આપણે હવે જોઈએ તો અમે ધ વર્ક ડન ઇઝ મૂવિંગ અ યુનિટ માસ ફ્રોમ પોઈન્ટ A ટુ પોઈન્ટ B. Against the direction of the field is f dx, and this is equal to the potential difference between A and B. એટલે જાનું વચ્ચેનું જે આપણે ફિલ્ડ જોવા મળે છે એ આપણને એફ ડીએક્સ જેટલું મળશે. રાઈટ, અને આનું જે પોટેન્શિયલ ડિફરન્સ છે એ એ અને બી વચ્ચે એ એફ ડીએક્સ છે જેટલા એના ફિલ્ડ જેટલું. રાઈટ, તેનું વર્ક ડન છે એ મૂવિંગ હશે પણ એ યુનિટ માસમાં હશે. રાઈટ, તો હવે આપણે આગળ જોઈએ તો આમાં લેટ ઇટ બી અ ડી ડબલ્યુ, ધેન ડી ડબલ્યુ ઇક્વલ્સ ટુ ડેરિવેશન ઓફ વર્ક. રાઈટ, તો ઇટ ઇઝ ઇક્વલ્સ ટુ D5 ઓર ઇક્વલ્સ ટુ માઇનસ ડી એફ ડીએક્સ. રાઈટ, તો આ રીતે આપણે એનું ઇક્વેશન મળશે. હિયર ધ નેગેટિવ સાઇન ઇન્ડિકેટ્સ ધેટ when the displacement x increases the potential 5 is decreasing. એટલે કે જેમ જેમ આપણું ડિસ્ટન્સ છે એટલે ડિસ્પ્લેસમેન્ટ છે એક્સ એ આપણને જેમ ઇન્ક્રીઝ થશે તેમ તેમ એનો પોટેન્શિયલ જે છે એનું ઇલેક્ટ્રિક જે ગ્રેવિટેશનલ ફિલ્ડ છે તે આપણને જે સ્ટ્રેન્થ છે એ ઓછી થતી જશે. રાઈટ, એકબીજાથી ઓપોઝિટ પ્રોપોઝનલ છે, ઇન્વર્સલી પ્રોપોઝનલ. રાઈટ, તો આપણને આ રીતે એનું જે ડિસ્પ્લેસમેન્ટ અને પોટેન્શિયલ છે એ ઇન્વર્સલી પ્રોપોઝનલ મળશે. નાવ ફ્રોમ ધ ડિફાઇન ધ ઓફ ગ્રેવિટેશનલ પોટેન્શિયલ એટ પોઈન્ટ પી ઇઝ ઇક્વલ્સ ટુ 5 ઇક્વલ્સ ટુ માઇનસ ઇન્ફિનિટી ટુ આર એફ ડીએક્સ. આપણને જેનું ગ્રેવિટેશનલ પોટેન્શિયલ મળશે. રાઈટ, પી પોઈન્ટ આગળ. બટ વી હેવ ધ ગ્રેવિટેશનલ ફિલ્ડ એટ અ ડિસ્ટન્સ એક્સ ફ્રોમ ધ ઓરિજિન ઓ ઇઝ. હવે આપણને જે આગળનું ઇક્વેશન છે એમાં આપણે એનું કન્સિડર કરીને આગળ આપણે જોવાનું છે. તો એફ ઇક્વલ્સ ટુ માઇનસ જી કેપિટલ એમ અપોન એક્સ સ્ક્વેર. હવે આગળના આપણે બે ઇક્વેશનનો યુઝ કરીને આપણે આ ઇક્વેશન ફાઇન્ડ આઉટ કરવાનું છે. આમાં એફની સિમ્પલ વેલ્યુ છે એ એપ્લાય કરવાની છે. તો 5 ઇક્વલ્સ ટુ માઇનસ ઇન્ફિનિટી ટુ આર. હવે એફ આ જે છે આગળ આપણે એફ ડીએક્સ હતું એમાંની જગ્યાએ આપણે એફની વેલ્યુ મૂકવાની છે. તો માઇનસ જી
capital M upon x square into dx, right. So then 5 equals to so much આપણે g and capital M are constant, so this is the above the equation is side over. So in this sankalan is the integration formula infinity to r 1 upon x square dx, right. આપણે આગળ 11-12માં આવી ગયું છે સંકલન, રાઈટ. કઈ રીતે મળશે એનો આપણે યુઝ કરી અને આપણે આમાં કન્વર્ટ કરવાનું છે. અને સંકલન માને ઇન્ટિગ્રેશન કહેવાય અંગ્રેજીમાં, ખાસ એ આપણે યાદ રાખવાનું છે. 5 ઇક્વલ્સ ટુ માઇનસ જી અપોન એમ 1 અપોન એક્સ ઇન્ફિનિટી ટુ આર. આનું જે ઇન્ટિગ્રેશન છે કઈ રીતે થશે તેનું આપણને 1 અપોન એક્સનું શું મળશે તો 1 અપોન આર minus g capital M upon r. This is the equation of 5. As the work is done by the field and not against the field is bring a unit mass from infinity to the point, the potential in the gravitational field is negative. તો આપણે આનો જે વર્ક ડન છે એ આપણને કેવું મળશે નેગેટિવ મળશે, રાઈટ. તો આગળ આપણે નેક્સ્ટ જોઈએ તેમાં જે આ ગ્રેવિટેશનલ પોટેન્શિયલ એન્ડ ધ ફિલ્ડ ડ્યુ ટુ ધ પોઈન્ટ માસ, એટલે કે હવે આપણને આમાં એક કન્સિડરેશન કરવાનું છે કે એમાં આપણને કઈ રીતે ફિલ્ડ આપણે લેવાનું છે. ટુ ફાઇન્ડ ધ પોટેન્શિયલ ઇન ધ ફિલ્ડ ડ્યુ ટુ ધ સોલિડ સ્પીયર વી હેવ કન્સિડર ટુ ડિફરન્ટ કેસીસ અકોર્ડિંગ ટુ ધ પોઝિશન ઓફ ધ પોઈન્ટ, રાઈટ. તો આપણે જે ગ્રેવિટેશનલ પોટેન્શિયલ ફિલ્ડની વાત કરવાની છે તેમાં આપણને બે અલગ અલગ પોઈન્ટ લીધેલા છે. એટ અ પોઈન્ટ આઉટસાઇડ ધ સ્પીયર એન્ડ ધ એટ પોઈન્ટ ઇનસાઇડ ધ સ્પીયર, એટલે કે એક સ્પીયરની વાત કરવાની છે, એટલે કે સર્કલ એક લેવાનું છે અને એમાં આપણને સ્પીયરમાં એક આપણે ઇનસાઇડ સ્પીયરની લેવાની વાત છે અને બીજું છે એ બીજો પોઈન્ટ છે એ આઉટસાઇડ ધ સ્પીયરની વાત છે, રાઈટ. તો ફર્સ્ટ વી સી ધ આઉટસાઇડ ધ સ્પીયર. First of all, at a point outside the sphere. Now we consider one sphere, and there one point is the outside the sphere. So now consider a sphere of mass m and radius r, and the density of the field is the 5, right. Density is the p, right. So now consider this sphere. This is the one type of simple sphere, right. Let P be the point at a distance x from the center O as shown in the figure. Now we consider one figure is above. The mass per unit volume density is, આપણે એની ડેન્સિટી કેટલી મળશે તેની આપણે જે ડેન્સિટી છે એ રો ઇક્વલ્સ ટુ એમ અપોન 4/3 પાઈ આર ક્યુબ મળશે, રાઈટ. તો સ્પીયર કેન કન્સિડર કન્સિસ્ટ ઓફ અ નંબર ઓફ થિન concentric cells and the potential at a point P due to the whole sphere is equal to the sum of the potential due to all such cells, right. આપણને જે આમાં પાર્ટિકલમાં જે સેલ આપણે કન્સિડર કર્યા છે તે આપણને જેનું પોટેન્શિયલ છે એ આપણને પી આગળ મળશે, પોઈન્ટ પી છે, રાઈટ. તો આ જે હોલ સ્પીયર છે ઇક્વલ ટુ ધ સમ ઓફ ધ પોટેન્શિયલ ડ્યુ ટુ ધ સચ સેલ્સ, એટલે કે નાના નાના પાર્ટિકલથી આપણને એનો સેલ મળશે. ઇફ એમ ઇઝ ધ માસ ઓફ ધ સચ સેલ એન્ડ ઇફ ધ પોઈન્ટ ઇઝ એટ અ ડિસ્ટન્સ એક્સ ફ્રોમ ધ સેન્ટર then the potential at 5 will be finding, right. તો હવે આપણને ઓરિજિનથી જે પી પોઈન્ટ લીધો છે ત્યાં વચ્ચેના જે જે આપણને પોઈન્ટ આવે છે ત્યાં આપણને જે ફિલ્ડ છે એ મળશે, રાઈટ. તો હવે આપણને જે આ ઓથી લઈ અને પી સુધીનું આપણને જે પોટેન્શિયલ મળશે તે આપણને કેટલો મળશે એ આપણે ફાઇન્ડ કરવાનું છે. તો આપણે એમાં 5 ઇક્વલ્સ ટુ આપણને કેટલા મળશે તો 5 ઇક્વલ્સ ટુ માઇનસ સિગ્મા
capital G m upon x મળશે. Right. Here g and x is the constant, so G is given outside. So g upon x sigma m 5 equals to minus g capital M upon x. Right. As the gravitational intensity is minus d5 upon dx મળશે. રાઈટ. તો જે આપણને ગ્રેવિટેશનલ ઇન્ટેન્સિટી છે એ નેગેટિવ મળશે, જે આગળ પણ આપણે એની વાત કરી હતી. વી હેવ ફોર ધ ઇન્ટેન્સિટી એટ પી ઇક્વલ્સ ટુ એફ ઇક્વલ્સ ટુ માઇનસ d5 upon dx. રાઈટ. તો ફર્સ્ટ ઓફ ઓલ 5 ઇક્વલ્સ ટુ આપણને આ વેલ્યુ મળશે. હવે આપણે એનું d5 upon dx લેવાનું છે. તો આપણને કઈ રીતે મળશે? ડબલ ઇન્ટિગ્રેશન આમાં યુઝ થશે. રાઈટ. We are learning also in our 12th subject. Right. This is the double integration. Right. So we are addition the diffraction. Right. d upon dx minus g small m upon x. તો આનું જે ડિફ્રેક્શન છે એ કઈ રીતે આપણને મળે છે? ડબલ ડિફ્રેક્શન છે. તો તેમાં આપણને ઇક્વલ્સ ટુ માઇનસ જી કેપિટલ એમ અપોન એક્સ સ્ક્વેર મળશે. રાઈટ. તો આપણને જેને ફાઇનલ જે ફોર્સ છે તે આપણને આટલો મળશે. કેટલો? માઇનસ જી કેપિટલ એમ અપોન એક્સ સ્ક્વેર. ઇન ધ ડિસ્ટન્સ ઓફ that point where we want to find the gravitational potential and the field intensity is too much greater as compared to the radius of the solid sphere. એટલે કે જાની જે સોલિડ સ્ફિયર છે એનું રેડિયસ કરતાં આપણને એની ઇન્ટેન્સિટી વધારે મળશે. ઇટ ધેટ કેસ સોલિડ સ્ફિયર કેન બી ટેકન એઝ ધ પોઈન્ટ માસ. હવે આપણે સોલિડ સ્ફિયર છે તેને આપણે પોઈન્ટ માસ તરીકે એને કન્સિડર કરીએ છીએ. રાઈટ. ધીસ ઇઝ ધ અબાઉટ ધ એટ અ પોઈન્ટ ઓફ આઉટસાઇડ ધ સ્ફિયર. કે જ્યારે એનું પોઈન્ટ છે એ આપણને આઉટસાઇડ હોય સ્ફિયરની, તો આપણને એમાં કેટલું ફિલ્ડ મળે છે તેની વાત છે. હવે આપણે કોઈ કન્સિડર કરવાનું છે કે એમાં આપણે અંદર લેવાનું છે કે જે સ્ફિયરની અંદર હશે. તો આમાં આપણને કઈ રીતે એનું ગ્રેવિટેશનલ પોટેન્શિયલ મળશે તેની આપણે એમાં ચર્ચા કરવાની છે. તો ફર્સ્ટ વી આર સેમ સ્ફિયર ઇઝ કન્સિડર ઇન ધીસ ફિગર. સો વન ઇઝ ધ origin and second is the two part of the particle. Right. So now first of all consider a point q at a distance x. એટલે ફર્સ્ટ ઓફ ઓલ ક્યુ પોઈન્ટ આપણે કન્સિડર કરવાનું છે જે આપણે એક્સ ડિસ્ટન્સે આપણે સેન્ટરથી રહેલું છે. ફ્રોમ ધ સેન્ટર ઓફ ઓ એને સિચ્યુએટેડ ઇનસાઇડ અ સ્ફિયર સેલ એઝ શોન ઇન ધ ફિગર. આ રીતે આપણે એનું પાર્ટિકલ છે એ કન્સિડર કરવાનું છે. તો હવે આમાં આપણે આગળ કઈ રીતે આમાં જે કન્સિડર કરેલું છે તે આપણને મળશે. તો આનું જે આપણે ગ્રેવિટેશનલ ફિલ્ડ છે એ આપણને કઈ રીતે જનરેટ થશે? તો આમાં આપણને બે ટાઈપના ગ્રેવિટેશનલ ફિલ્ડ છે એ હશે. તો પોઈન્ટ ક્યુ કેન બી કન્સિડર ટુ બી સિચ્યુએટેડ ઓન અ આઉટર સરફેસ ઓફ concentric sphere of radius x and on inner surface of the hollow sphere of outer radius is r and the inner radius is the x. The two radius are considered, one is the r and one is the x. Right. Let phi1 be the potential due to this imaginary solid sphere and the phi2 be the potential due to the imagined hollow spherical cell. Right. The two the potential are considered. Right. So two potential are imagined, both are equals. So now we are consider this potential. So the we are resulting potential is the 5 equals to 5(1) plus 5(2). Right. Two potential are given. So now we get our this equation is the mass of the sphere
of the radius x is equals to m equals to rho 4/5 pi x cube, રાઈટ. આ રીતે આપણને એનું માસ મળશે, કેટલું માસનું છે. પહેલાંમાં આપણે આગળનામાં એમ માસ લીધું હતું, એમાં આપણને માસ અલગ છે, રાઈટ. તો પોટેન્શિયલ 5(1) on the surface of a solid sphere of the radius x is 5(1) equals to minus g capital M upon x. Right, here the m value is the here is difference, so minus g rho 4/3 pi x cube, right. તો આપણે આની વેલ્યુ છે એ આટલી મળશે, right. So this is the main difference, right. So we are get our this equation is here. To determine the value of the 5(2), consider a concentrated shell of a radius a in the thickness dA, shown in the figure as shown in the shaded. જે આપણે એની thickness છે એ dA જેટલી છે, right. તો volume of the shell is 4 pi a square into dA, right. So mass of the shell is the into 5, so 4 pi a square dA cross 5, right. તો આટલું આપણને એનું માસ મળશે. 5 means in density of the cell, right. વોલ્યુમમાં આપણે એની ડેન્સિટી એડ કરી દીધો તો એમાં આપણને એનું માસ મળી જાય, રાઈટ. સિન્સ ધ પોઈન્ટ ક્યુ લાઇઝ ઇનસાઇડ ધ સેલ, ધ પોટેન્શિયલ એટ ક્યુ ઇઝ ઇક્વલ્સ ટુ, આપણને જેનો પોટેન્શિયલ છે એ d5 ઇક્વલ્સ ટુ માઇનસ જી માસ ઓફ સેલ એન્ડ ધ રેડિયસ ઓફ ધ સેલ, રાઈટ. તો વી આર ગેટિંગ અવર વેલ્યુ ઇઝ ધ માઇનસ જી 4 pi a square dA into 5/a. Radius of the cell is the a, right. So we are consider this equation and the give a final equation is the minus g 4 pi rho a dA, right. આ આપણને equation છે એ મળશે. And then we get our another potential which is the 5(2), right. Thus the potential at Q due to all spherical cell can be obtained by integrating this expression between the limit a equals to x and a equals to r. આ બંને વચ્ચેનું જે આપણને પોટેન્શિયલ છે એ કેટલું મળશે તેમાં આપણે 5(2) કન્સિડર કરશું. ફર્સ્ટ ઇઝ ધ 5(1) which is the minus g 5 4/3 pi x cube which is the 5(1). So now we start our 5(2) consideration. So now this is the integration a equals to x to a equals to r is minus g 4 pi rho a into d. This is the 5(2), right. x થી લઈ અને r સુધીનું માપ છે. હવે આમાં આપણે કઈ રીતેનું કેલ્ક્યુલેશન કરવાનું છે, તો ફર્સ્ટ આપણે જે કોન્સ્ટન્ટ છે એ બહાર લઈ લેવાનું છે. તો માઇનસ જી 4 પાઈ રો એક્સ અપ ટુ આર એ ડી એ, રાઈટ. તો આમાં આપણે એક્સથી લઈ અને આર સુધીનું આપણે એને આમાં સંકલન કરવાનું છે. તો -4 પાઈ જી રો એ સ્ક્વેર અપોન 2 એક્સથી આર સુધી આપણે એનું ઇન્ટિગ્રેશન કરવાનું છે. તેને આપણે લિમિટ આપી દઈએ 0થી એક્સથી આર, રાઈટ. સો નાવ વી કન્સિડર અવર 2 પાઈ જી ઇન્ટુ અપોન રો. આપણે એનું આરથી લઈ અને એક્સ સુધી લેવાની છે. તો આપણે આર સ્ક્વેર માઇનસ એક્સ સ્ક્વેર લઈએ છીએ, રાઈટ. તો હવે આપણે આનું જે કન્સિડર કર્યું એમાં આપણે ફાઇનલી આપણે જે ઇક્વેશન હતું એમાં કયું હતું 5 ઇક્વલ્સ ટુ 5(1) પ્લસ 5(2), right. Both potential are addition in this final equation, right. તો આનો જે બંને ઇક્વેશન આપણે મળ્યા છે, પહેલું ફર્સ્ટ ઇઝ ધ 5(1) એન્ડ સેકન્ડ ઇઝ ધ 5(2). બંનેનું આપણે એડિશન કરી તો આપણને ફાઇનલી આપણને મળશે -4/3
પાઈ રો જી x square plus 3/2 r square minus x square, right? And then we are get this equation is final equation is we are getting 2x square plus 3r square and 3x square. This is the inner multiplication and by 2, right? Simple is this is the multiplication, no any other equation are complicated. So we now start our further calculation. This is the minus 4/3 pi g capital M upon 4/3 pi r cube, and second is the 2x square plus 3r square minus 3x square by 2. આ ઇક્વેશન આપણને મળ્યું. હવે એમાં આપણને 5 વેલ્યુ છે માઇનસ જી એમ આર ક્યુબ 3r સ્ક્વેર માઇનસ એક્સ સ્ક્વેર બાય 2 છે, રાઈટ? તો આ વેલ્યુ છે આપણે માઇનસ d5/dxમાં મૂકવાની. તો આપણને આની વેલ્યુ છે માઇનસ gm અપોન આર ક્યુબ એન 3r સ્ક્વેર એક્સ સ્ક્વેર એન અપોન 2, રાઈટ? તો આ વેલ્યુ આપણને મળી, એનું આપણે d upon dx લેવાનું છે. તો હવે એમાં આપણને કઈ રીતે મળશે? આમાં માઇનસ માઇનસ ઇઝ ધ કેન્સલ. સો વી ફાઇનલ ગેટિંગ g capital M upon 2r cube d upon dx 3r square minus x square, right? 2 is the જે 2 છે એ આપણે કોન્સ્ટન્ટ છે, તે બહાર આવી જશે, રાઈટ? માઇનસ જી capital M upon 2r cube into 2x, right? This is the final equation we are getting. Here 2 is the cancel. So we now finally we are get f equals to capital G M x upon r cube. This is the final equation, right? So we are get our this equation is the variation of the potential and the field intensity with different distance from the center of the sphere is shown in the figure. એટલે કે આપણને જે આમાં ફિલ્ડ આપેલ છે, ફિલ્ડની ઇન્ટેન્સિટી એ કઈ રીતે એનું પોટેન્શિયલ સાથે વેરી થાય છે તે આપણે કમ્પેર કરવાની છે. તો કોઈ પણ આપણે કન્સિડર કરીએ ગ્રેવિટેશનલ ફિલ્ડ, તો આમાં આપણને એની ફિલ્ડની ઇન્ટેન્સિટી અને પોટેન્શિયલ વચ્ચેનો શું ડિફરન્સ છે ને એના વચ્ચે શું રિલેશન છે તે આપણે આ ગ્રાફ ઉપરથી જોઈ શકાય છે. તો હિયર આપણે જોવામાં આવે તો આનું જે મેક્સિમમ જે ઇન્ટેન્સિટી ફિલ્ડ છે તે આપણને આર રેડિયસ સુધી મળશે, રાઈટ? તો જ્યાં આર રેડિયસ ઉપર તેનું ફિલ્ડ છે એ મેક્સિમમ હશે, રાઈટ? તો આપણે જે સ્ફિયર કન્સિડર કર્યું છે તેના આઉટર રિજિયનમાંનું જે ફિલ્ડ ઇન્ટેન્સિટી હશે તે મેક્સિમમ હશે. સેન્ટરમાં 0 છે અને પછી મેક્સિમમ ક્યાં થશે? આઉટર સરફેસ ઉપર. અને પછી જેમ જેમ ડિસ્ટન્સ વધશે તેમ તેમ એના સ્ક્વેરના રૂપમાં તે એડ થતી જશે, એટલે કે એટલી ઇન્ટેન્સિટી છે એ ઘટતી જશે, રાઈટ? એક્સ સ્ક્વેરના ફોર્મમાં છે એમાં ઘટાડો આવશે, રાઈટ? અને પોટેન્શિયલ છે એમાં જે પોટેન્શિયલ છે એ ઓરિજિનમાં મેક્સિમમ હશે અને પછી છે એ વધતું જશે, રાઈટ? તો જે આ પોટેન્શિયલ છે તે આપણને કઈ રીતે મળશે? આ પોટેન્શિયલ આપણને 5 ઇક્વલ્સ ટુ gm અપોન આર ક્યુબ, આ ઇક્વેશન આગળ આપણે આવ્યું 3r સ્ક્વેર માઇનસ એક્સ ક્યુબ. આ ઇક્વેશનનો યુઝ કરીને પણ આપણે એનું પોટેન્શિયલ મેળવી શકીએ છીએ, રાઈટ? તો ધીસ ઇઝ ધ થિંગ અબાઉટ ધ ગ્રેવિટેશનલ ફિલ્ડ ઇન ધેર રિલેશન. તો આપણને આમાં જે જાણવા મળે છે કે અમે જે ફિલ્ડ ઇન્ટેન્સિટી છે એ સરફેસ ઉપર મેક્સિમમ હશે, ત્યાર પછી એના ડિસ્ટન્સના સ્ક્વેરના રૂપમાં તે 1/x સ્ક્વેરના ફોર્મમાં તે ડિક્રીઝ થશે, રાઈટ? અને જે ઇન્ટેન્સિટી ફિલ્ડ ઇન્ટેન્સિટી છે એ સેન્ટરમાં 0 હશે અને પોટેન્શિયલ પણ આમાં ધીમે ધીમે વધશે. જેમ જેમ ડિસ્ટન્સ વધશે
તેમ તેમ એનું પોટેન્શિયલ છે એ વધારે જરૂર પડશે. રાઈટ, આ રીતે આપણે એનું ઇક્વેશનનું સોલ્યુશન કરી શકાય છે. રાઈટ, અને એના ઉપરથી આપણે ગ્રેવિટેશનલ ફિલ્ડનું જે એમાં રિલેશન છે કે જેમાં આપણને ગ્રેવિટેશનલ ફિલ્ડ અને બીજું કયું આપણે રિલેશન જોયું છે. રાઈટ, એક તો ગ્રેવિટેશનલ પોટેન્શિયલ અને ગ્રેવિટેશનલ ફિલ્ડ એટલે કે એની સ્ટ્રેન્થ વચ્ચે શું એમાં ડિફરન્સ છે તે આપણે આ રીતે જોઈ શકાય છે. સરસ, આપણે આનો જે 5.1 અને 5.2નો યુઝ કરી અને આપણે જે ફિલ્ડ જે પોટેન્શિયલ આપણે જે કન્સિડર કર્યું છે તે આપણે સ્ફિયર માટે લીધેલું છે. તો આપણે જે કન્સિડર કર્યું છે એ આપણે સ્ફિયર છે. રાઈટ, એનાથી આપણે જે સૂર્યમંડળ અથવા તો સૌર જે આપણે પ્લેનેટરી મોશન છે તે આપણને કઈ રીતે જોવા મળે છે અને એમાં કઈ રીતે મોશન થાય છે તેની પણ આપણને આમાં માહિતી મળે છે. તો આ રીતે આપણે આ સ્ફિયર કન્સિડર કરી અને આપણે એની ઇન્ટેન્સિટી અને એનું પોટેન્શિયલ જનરેટ કેટલું થાય છે અને એમાં કેટલા પોટેન્શિયલની જરૂર પડે છે તે આપણે એમાં ફાઇન્ડ આઉટ કરી શકીએ. અને આના ઉપરથી આપણે આગળનામાં એસ્કેપ વેલોસિટી એન્ડ કેપ્લર્સ લોની આપણે ડિસ્કશન છે એ આપણે આગળના લેક્ચરમાં કરવાનું છે. તો આ ધીસ ઇઝ ધ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ ઇન અબાઉ લેક્ચર. રાઈટ, તો આટલી વસ્તુ આપણને જે આજે શીખી જાય એટલી વસ્તુ આપણને આવડે તો પછી આપણે આગળ કેપ્લર્સ લોની ચર્ચા કરી શકીએ. રાઈટ, તો આ ધીસ ઇઝ ધ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ ઇન ધીસ યુનિટ. રાઈટ, ઓકે, થેન્ક યુ.